अनाज परनो जीएसटी दर नाबूद करवानी मांग साथे भारत बंधना एलानना समर्थनमा पोरबंदरमा होलसेल ग्रेन मर्चेंट एसोसिएशन अने रिटेल ग्रेन मर्चेंट एसोसिएशन द्वारा सज्जड़ बंद पाड़ी विरोध नोंधावायो हतो। पोरबंदर होलसेल अने रिटेल ग्रेन मर्चेंट एसोसिएशन द्वारा अनाज पर जीएसटी ना विरोधमा सज्जड़ बंद पाड्यो हतो अने सुतारवाड़ा खाते वेपारीओ एकत्र थया हता अने अनाज अने कठोर पर जीएसटी ना निर्णय अंगे रोष व्यक्त कर्यो हतो। होलसेल ग्रेन मर्चेंट एसोसिएशन ना प्रमुख अनिल भाई कार्याए जणाव्यु हतु के हालमा कोरोना काळ माथी पसार थयेला आम प्रजाजनो अने मंदीना माहौल माथी पसार थई रहेल व्यापारीओना हितने लक्ष्यमां लई सरकार द्वारा वसूल करवामां आवता अनाज परनो जीएसटी दूर करवो जरूरी छे। अनाजनो जत्थाबंद व्यापार करता व्यापारीओ 1-2% नफा साथे धंधो करता होय छे, परंतु सरकार द्वारा अनाज कठोर पर वसूलवामां आवतो 5% जीएसटी नो दर खूब ज वधारे छे। जो आ जीएसटी दर दूर करवामां नहीं आवे तो मोंघवारीमां सतत वधारो थतो रहेशे, जेना फळ स्वरूपे देशना आम प्रजाजनोने जीवन जीववामां वेठवी पड़ती मुश्केलीओमां खूब मोटो वधारो थशे। हालना पेट्रोल डीजलना भाव वधाराने कारणे मोंघवारीना विष चक्रमां आम आदमी पीसाई रह्यो छे, त्यारे आ जीएसटी काउंसिलनी मळनारी बेठकमां जीवन जरूरियातनी आवश्यक वस्तुओ એવા અનાજ કઠોળ પર લગાડવામાં આવેલ જીએસટી દૂર કરવા અપીલ કરી હતી અને આ અંગે કલેક્ટર ધારાસભ્ય તથા સાંસદને આવેદન પણ પાઠવવામાં આવ્યું હતું। નિકુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ। આજે બંધ પાડ્યું શું કારણ છે અને કેટલા લોકો જોડાયેલા? આજે બંધ કરવાનું કારણ એ છે કે કેન્દ્ર સરકારે અનાજ ઉપર બાજરો અને ઘઉં ચોખા બધા ઉપર 5% જીએસટી નાખેલ છે। એ 5% એટલો બધો મોટો ફરક પડે છે કે લગભગ ક્વિન્ટલે 130 થી લગભગ 200 રૂપિયા સુધી ફેર પડી જાય છે। હવે અત્યારે ગરીબ માણસોને ખાવા હાટું થઈને 1 ટક ખાય છે, તો એમાં જો અનાજ માટે ટેક્સ નાખશે તો ગરીબ માણસોને હું નથી માનતો કે 1 ટકે ખાઈ શકે। તો અમારી બધાની વિનંતી એટલી હતી આખા ગુજરાતની ઇન્ડિયા લેવલે કે ભાઈ ઘઉંની અંદરથી તમે ટેક્સ કાઢો, કારણ કે 2017ની અંદર ત્યારે જીએસટી બાયને ફાયલો ત્યારે ગવર્મેન્ટે ચોખ્ખું કીધું હતું કે કોઈ પણ સંજોગની અંદર ગમે એ હાલત થાય અમે કોઈ પણ સંજોગની અંદર અનાજ માટે કોઈ પણ સંજોગમાં ટેક્સ નાખશું નહીં। હવે એ ટેક્સ અમે 5% આવી ગયો, અમારું કહેવાનું એમ છે કે જ્યાંથી ઉત્પાદન ચાલુ છે ત્યાંથી તમે દાખલા તરીકે 1% કે 2% કે જે કંઈ લેવાના છે ડાયરેક્ટ નથી લઈ લ્યો તો અમને કંઈ વાંધો નથી, એની પડતર ઉપર અમે વેચવાના છીએ। હવે અમારી માથે દાખલા તરીકે ટેક્સ નાખે તો અમારે એટલી બધી વિધિ થઈ જાય કે કોઈને કોમ્પ્યુટર આવડતા નથી, કોમ્પ્યુટરવાળો માણસ મળે નહીં, એની બધી 1-1 બાચકાની 2-2 બાચકાની વિધિ કરવીને ને ખેડૂતો દાખલા તરીકે બાજકુ લઈને હાલતા જ થઈ જાય, એને 5% ટેક્સનું નાન તેને કઈ તરત માને જ નહીં ને એ ઝઘડા રોજના ઝઘડા થાય। તો અમારી વિનંતી એટલી જ છે કે દાખલા તરીકે અનાજ માથેથી ટેક્સ હંમેશા માટે નાબૂદ કરે, કોઈ સંજોગમાં પછી નાખવાનું વિચારે નહીં એવી અમે નિર્મળા સીતારામને અમે વિનંતી કરી છે। કલેક્ટર સાહેબને હમણાં આવેદન પત્ર દેવાના જવાના છીએ, આપણા એમએલએ બાપભાઈ મુખીજીને દેશું, એક ધડુક સાહેબને દેવું ને એને પણ વિનંતી કરશું કે તમારા લેવલેથી જેટલી ટ્રાય થાય એટલે અનાજની અંદરથી જીએસટી કાઢી નાખે એ અમારી નમ્ર વિનંતી।